કે બાપ આપણી પડખે ઊભો હોય એની અલગ મજા છે. તમને એ હારવા ન દે, પણ જ્યારે આપણા બાપનો એ બાપ આપણો દાદો જ્યારે પડખે ઊભો હોય ને ત્યારે તમે અગાઉથી જ બધું જીતેલા હોય ને આખું સામ્રાજ્ય તમારી મુઠ્ઠીમાં હોય. ભલા માણસ કે બાપ આપણી પડખે ઊભો હોય એની અલગ મજા છે. તમને એ હારવા ન દે, પણ જ્યારે આપણા બાપનો એ બાપ આપણો દાદો જ્યારે પડખે ઊભો હોય ને ત્યારે તમે અગાઉથી જ બધું જીતેલા હોય ને આખું સામ્રાજ્ય તમારી મુઠ્ઠીમાં હોય. ભલા માણસ કે બાપ આપણી પડખે ઊભો હોય એની અલગ મજા છે. તમને એ હારવા ન દે, પણ જ્યારે આપણા બાપનો એ બાપ આપણો દાદો જ્યારે પડખે ઊભો હોય ને ત્યારે તમે અગાઉથી જ બધું જીતેલા હોય ને આખું સામ્રાજ્ય તમારી મુઠ્ઠીમાં હોય. ભલા માણસ